પર કોઈ મેસેજ આવેલો હોય તો WhatsApp પર મેસેજ તમે ડિલીટ પણ કરી શકો. ઓકે, સો એ વસ્તુ કઈ રીતે પરફોર્મ થશે તે જોઈએ. સો એના માટે અત્યારે આપણે શું કર્યું છે કે જેટલા પણ રેકોર્ડ્સ છે, રેકોર્ડ્સ પર એક ડિલીટનું બટન મૂક્યું છે. ધારો કે આની પર ક્લિક કરું તો આ રેકોર્ડ અને યસ પર ક્લિક કરું તો રેકોર્ડ ડિલીટ થઈ ગયો. ઓલરેડી આપણે આ પોપઅપ કઈ રીતે બને શીખા છે. ઓકે, ચાલો પેલું તો આ નો પર ક્લિક કરે એટલે બંધ થઈ જવું જોઈએ પોપઅપ. સો નેવિગેટર ડોટ કોન્ટેક્સ્ટ ડોટ એટલે જે પોપઅપ ઓપન થશે તે આ નો પર બંધ થઈ જશે. ઓકે, ચાલો હા, કેમ કે આ લૂપમાં ચાલે છે, બધું એક જ છે, ત્રણ બટન એક જ છે. બરાબર, હવે આ એક ખાસ ક્વેશ્ચન કે ધારો કે ત્રણ બટન એક જ છે તો ખબર કેવી રીતના પડશે કે ભાઈ આપણે આ રેકોર્ડ ડિલીટ કરવાનો છે. બરાબર, તો એના માટે મેં તમને કહ્યું હતું કે આપણે એક રેકોર્ડની આઈડેન્ટિટી મૂકવી પડે, અને એ આઈડેન્ટિટી શું હતી? પ્રાઇમરી કી, પીઆઈડી. બરાબર, સો એના બેઝ પર જ આપણે રેકોર્ડને ડિલીટ કરાવશું. સો જો તો આપણે જ્યારે પ્રોડક્ટનું ટેબલ બનાવેલું હતું ત્યારે પીઆઈડી આપણી પાસે યુનિક હતી. ઓકે, અને પીઆઈડી પણ એક ટાઈપની કોલમ જ છે. સો આટલે આપણે એક્સેસ કરી શકીએ, લાઈક વેર પીઆઈડી ઇક્વલ ટુ એ સ્નેપશોટની અંદરથી ડેટા તો આવવાના છે, અને આટલે પીઆઈડી. તો આપણને જે પ્રોડક્ટની આઈડી છે તે મળી ગઈ. આપણે પ્રિન્ટ કરીને જોઈ લઈએ કે હા ઓકે ચલો પ્રોડક્ટ આઈડી બધું બરાબર આવે છે. ચેક કરીએ. હવે આના પર ક્લિક કર્યું, યસ કર્યું તો 1 આવે છે. આ બીજા રેકોર્ડ પર આપણે યસ કર્યું તો 2 આવે છે, અને આ ત્રીજા રેકોર્ડ પર યસ કર્યું તો 3 આવે છે. બધામાં આપણી પાસે યુનિક આઈડી છે. સો હવે આ આઈડી નો યુઝ કરીને આપણે રેકોર્ડ ડિલીટ કરવાનો છે. તો આ આઈડી પહેલા ડેટાબેઝ હેન્ડલરમાં લઈ જવું પડશે. તો ડેટાબેઝ હેન્ડલર ઓબ્જેક્ટ ઇક્વલ્સ ટુ ન્યૂ ડેટાબેઝ હેન્ડલર. ઓકે, અને ત્યાં આપણે એક ડિલીટ નામની મેથડ બનાવી દઈએ. સો delete product. ઓકે, આમાં આપણે ડિલીટનો કોડ લખશું. તો આટલેથી ઓબ્જેક્ટ ડોટ delete product, અને આપણે શું આટલેથી પાસ કરવું પડશે? પીઆઈડી બનાવ્યું ને હમણાં આ ડેટાબેઝ હેન્ડલરમાં જે આપણે ફંક્શન ક્રિએટ કર્યું એ આટલે મેં કોલ કર્યું, પણ એનો કોડ તો લખવો પડશે ને. આ પેજમાં થોડી આપણે ડેટાબેઝનું કોડિંગ તો બધું આટલે લખીએ છીએ, કે આમાં પણ ડિલીટ કરવા માટે પણ મારે ડેટાબેઝના ઓબ્જેક્ટની જરૂર પડશે. આપણે ડેટાબેઝ ડેટા ક્યાંથી કાઢવાના છે? ટેબલમાંથી, ડેટાબેઝના ટેબલમાંથી. તો એનું કોડિંગ તો લખવું પડશે ને ડિલીટ કરવા માટે. ઓકે, તો આપણે આટલેથી જે પીઆઈડી છે પીઆઈડી આપણે આટલે પાસ કરી. ઓકે, તો ડેટા જેવું યસ પર ક્લિક કરશે એટલે આપણે યસ કરવા જે રેકોર્ડ પર તમે યસ કરેલું છે એની પ્રાઇમરી કી ગેટ કરી પીઆઈડી, અને એ પીઆઈડી આપણે ડિલીટ પ્રોડક્ટમાં પાસ કરી દીધી છે. હવે આટલે આપણે ડિલીટનું કોડિંગ લખશું. હવે જે રીતે સિલેક્ટની ક્વેરી તમને ડેટા રિટર્ન કરે, ઇન્સર્ટની ક્વેરી તમને આઈડી રિટર્ન કરે, સેમ રીતે આ તમને રિટર્ન કરશે એક રિઝલ્ટ યા સ્ટેટસ. આપણે એને કહીએ સ્ટેટસ. સ્ટેટસ ટ્રુ ઓર ફોલ્સ. 1 આમાં 1 અને 0 રિટર્ન કરે. ઓકે, તો આપણે આટલે લખીએ await db.raw delete. ઓકે, એના માટે ડિલીટની ક્વેરી આવશે. તો delete from products. ડિલીટની ક્વેરી આ રીતે આવે, delete from products. હવે આપણે બધી પ્રોડક્ટ નથી ડિલીટ કરવાની, આપણે શું કરવાનું છે કે જેની પીઆઈડી મેચ થાય. હા, આઈડી આટલે રીડ કરી દીધી. આ પેજ પરથી જે પાસ કરી આઈડી એ આઈડી આપણને આટલે મળી ગઈ. હવે આ આઈડી નો રેકોર્ડ ડિલીટ કરવો છે. સો જો તમે ખાલી આટલી ક્વેરી લખશો delete from product તો બધા જ રેકોર્ડ નીકળી જશે. આપણે બધા નથી કરવાના, આપણે જેની પીઆઈડી મેચ થાય તે. તો જ્યારે તમે ક્વેરી લખો તો ક્વેરીમાં તમારે કન્ડિશન્સ લખવી હોય તો એના માટે યુઝ થાય where. So delete from products where PID equals to question mark, અને આ PID as a parameter પાસ થઈ જશે. So delete from products where PID equals to આની PID સાથે મેચ થાય તે. આ રેકોર્ડ ડિલીટ થાય. ડિલીટ થઈ ગયો તો આટલેથી આપણે સ્ટેટસને રિટર્ન કરીએ. હવે સ્ટેટસ શું છે? હા, આટલેથી ઇન્ટીજર વેલ્યુ આપણે રિટર્ન કરીએ. તો સ્ટેટસમાં 1 અને 0 આવશે. ઓકે, ચાલો આ સમજમાં આવ્યું. સો જેવું યસ બટન પર ક્લિક કર્યું એટલે આટલેથી પીઆઈડી પાસ થઈ,
એ PID આપણે આટલે એક્સેસ કરી અને એ રેકોર્ડ ડિલીટ કરી નાખ્યો. ઓકે, ડિલીટ કરીને આટલે એક સ્ટેટસ તમારું રિટર્ન આવે છે. સો વેર સ્ટેટસ લાઈક ધીસ. ઓકે, પછી આને async બનાવી શકો અને આને await બનાવી શકો. ઓકે, સો ડિલીટ ઓબ્વિયસલી આ રેકોર્ડ ડિલીટ થવાનો જ છે. હવે ડિલીટ થઈ જાય એટલે આ પોપઅપ ને બંધ કરાવી દઈએ પહેલાનો. તો navigator ડોટ ઓફ કોન્ટેક્સ્ટ ડોટ એટલે આ પોપઅપ બંધ થઈ ગયું. આ પોપઅપ ઓપન થયેલું છે એ બંધ થઈ ગયું અને બંધ કરીને પાછા નવા રેકોર્ડ લાવવા પડશે. બરાબર, તો નવા રેકોર્ડ લાવવા માટે ઓલરેડી રેકોર્ડ આવે તો છે જ આપણું આ ગેટ ડેટાથી. તો જેવો રેકોર્ડ ડિલીટ થઈ ગયો એટલે પાછા ડેટાને ગેટ કરાવી દીધો. ઓકે, ચાલો જોઈએ આ વસ્તુ. સો વ્યૂ પ્રોડક્ટ્સ 3 રેકોર્ડ છે. આના પર છેલ્લા પણ ડિલીટ કર્યું, યસ કર્યું, નીકળી ગયું. ઓકે, આ ટેબલમાંથી જ નીકળી ગયા ડેટા. ઓકે, સો પાછું ફરીથી આટલું લખે દો વેર PID કે જેને PID પણ બધી તો અલગ અલગ છે ને. આની પહેલા પર ક્લિક કરીએ ત્યારે આટલેથી PID શું પાસ થશે? 1 પાસ થશે. એ 1 આટલે આવ્યું તો ડિલીટ ફ્રોમ પ્રોડક્ટ વેર PID ઇક્વલ્સ ટુ 1 આવ્યું. આટલે આ PID માં શું આવતું હતું? આપણે પહેલા પ્રિન્ટ કરીને જોયું તો 1 2 3 મેં બતાવ્યું 1 2 3 આવતું હતું. તો PID હા, એ તમારા ટેબલમાં જે ઓટો ઇન્ક્રીમેન્ટ વાળી વેલ્યુ હશે તે હશે. સો બધામાં ઓટો ઇન્ક્રીમેન્ટ એટલે 1 2 3 4 એવી રીતના જ પડેલી હશે અને બધામાં યુનિક હશે, કોઈ રિપીટ નહીં થતી હશે. સો આ PID આપણને મળી. PID માં ધારો કે મેં પહેલા પર ક્લિક કર્યું હતું તો મને 1 મળ્યું હતું. તો એ 1 પાસ થયું આમાં એટલે આટલે આવ્યું. ના એટલે કન્ડિશન શું લખી કે ડિલીટ ફ્રોમ પ્રોડક્ટ વેર PID ઇક્વલ્સ ટુ 1 કે જેની ID 1 હશે એ રેકોર્ડ ડિલીટ કરી દો. રેકોર્ડ ડિલીટ થઈ ગયો. રેકોર્ડ ડિલીટ કરીને આપણે ફરીથી ડેટાને ગેટ કરાવી દીધો. ઓકે, આ રીતે તમે રેકોર્ડ્સ ડિલીટ કરાવી શકો ડેટાબેઝમાંથી. સો અત્યાર સુધીમાં આપણે 3 ઓપરેશન પરફોર્મ કર્યા. ડિલીટ કરાવીએ પછી PID સમજી લો એક 2 નંબરનું છે તો ફરીથી 1 નંબરથી સ્ટાર્ટ ના, પછી 3 થી સ્ટાર્ટ થાય. ના, પહેલી 11 આવે પછી એ 10 નીકળી ગયું તો નીકળી ગયું. 9 પછી 11 એટલે પછી તમે 10 વાળો રેકોર્ડ ડિલીટ કરો ફરીથી ઇન્સર્ટ કરો તો 11 કરે. પ્રાઇમરી કી એ રીતે વર્ક કરે. એટલે એમ કે પ્રાઇમરી કીને ખબર થોડી હોય કે વચ્ચેથી ડિલીટ માર્યો કે છેલ્લેથી તમે ડિલીટ માર્યો. એટલે એ શું કરે, જે છેલ્લો નંબર જે હતો એની અંદર +1 કરી નાખે. એટલે ભલે વચ્ચેથી તમે 10 નો રેકોર્ડ ડિલીટ કર્યો અને હવે નવો રેકોર્ડ ઇન્સર્ટ કરશો તો 10 નહીં પડશે 11 પડશે અને એ બધી યુનિક જ હતા. બરાબર, એ રિપીટ નહીં થાય. એટલા માટે આઈડેન્ટિટી માટે આપણે પ્રાઇમરી કી મૂકવી જ પડે. સી આમાં આપણને કયો રેકોર્ડ ડિલીટ કરવો તેની જરૂર હતી કે કયો રેકોર્ડ ડિલીટ કરવો છે, તો એટલા માટે આપણે આટલે PID ગેટ કરી. ઓકે, ચાલો. સો અત્યારે આપણે કમ્પ્લીટ કર્યું કઈ રીતે ઇન્સર્ટ થાય, વ્યૂ થાય અને રેકોર્ડ ડિલીટ થાય. ઓકે.